namo sitanam, namo ayariyanam, namo ubajayanam, namo loi sapasamunan, iso panca namukaro, sapapava parasano, mangalarancha sapesim, pada manggo imanggal. Om Parameshti namaskaram, saram rava patatmakam, atmanakshakaram vajra, pancharapam paramya. Om namo arihantanam, siraskam sirasishtitam, om namo sitanam, mukhe mukha patamban. Om namo ayaryanam, Angarakshatisaini, Om Namo Kubachayanam, Ayutam Astayotvanam, Om Namo Loe Sabbatraunam, Mochake Padayo Sube, Eso Panchanamukaro, Silavajra Maitale, Sabbapava Panashano, Vakrovajra Mayobai, Manglarancha Saveshim, Khadirangara Khadika, Svahan Pancha Padangneyam, Padama koi mangalam, vapro parivajramayam, vidhanam deha raksham. Mahaprabhava raksheyam, shudro patravanasini, parameshke padodhuta, patita purvasuri. Yaschaivam kurute raksham, parameshke padaisada, tasyanasyatvayam vyadi, radishapi kadacham. Mangalam bhagavan viro, Mangalam Gautama Prabhu, Mangalam Skulipatradya, Jaina Dharmoshu Mangalam. Omkara Vittu Sanyukam, Nityam Jayanti Yohina, Amadam Moksakam Chaiva, Omkaraya Namo Namo. Agnana Timirandana, Nana Jana Salakaya, Netramunamili Namjena, Tasmai Sri Gurave Namo. Jati Pratun Vanyami, Surit Varo Munabdi Syat, Sankavrandai Sadovi, Vidate Atyatanityam, Devi Takleshwari Sada, Srimadatyala Gashakyo, Vidhi Paksho Jayatyasa, Mahakali Mahasakte Vidhi Paksharti Stadike, Vidhi Paksamta Sankamcha, Raksa Et Nanda Et Chama, Omkar Vindu Nanyutam, Nityam Dhyayanti Yogina, Kamadau Moksatam Chaiva, Omkaraya Namo Agnana Timirantanam, Nanam Jana Sarakaya, Yedra Munumili Pamyena, Tasmai Sri Gurave Nama. Sameta Sikara Mahatite, Rakshaka Ujjata Sada, Omiyajit Sura Soma, Rakshata Kutasankata. Ajana Mangal Kali Divse, Mumbai Mukame, Matu Sri Pundai Bhai, Che Savla, Achalgarh Bhavan, Sikarji Madhuvan, Ane Sri Samavasran Vishnidale, Tirtha, Ena Upakrame, Ek Bhavya Samaro, Yojvama Avil Che, Aprasange, Namne Badane, Hardik Abhinandan Pathuchu. Aajti Anantri Sogantali Svarsha Pahela, अनंत उपकारी शासन सम्राट पूज्यपाद गुरुदेव आचार्य भगवान मुनसागर श्री श्री बालाजा इमणे પોતાના રસ્ત પડાવા સમય સિકની કરેલી એક અનેરી યાત્રા વખતે જે સંકલ્પ કર્યો હતો કે હું દીક્ષા લઈ અને જ્યારે આચાર્ય પદવી ઉપર પહોંચીશ તે વખતે સેકડો આરાધકોને પગ પાડી વિધિવત સમય સિકની યાત્રા કરાવીશ અને એ ઠેઠ પૂજ્ય શ્રી 70 વર્ષની જયભાઈ પહોંચ્યા અને એ વખતે વિચારીને બેઠો હતો ભક્તજનો એને જીલી લીધો અને મુંબઈથી શિખરજી મહાતીર્થનો 5-5 મહિનાનો એક અદ્ભુત અને ઐતિહાસિક ચરિપાઠનો સંઘ નીકળ્યો અને આ સંઘ જે નીકળ્યો એમાં નિમિત્ત બન્યું પાર્ટુ શ્રી પુણેભાઈ જે સાવલા અચલગે ધર્મશાળા ટ્રસ્ટ કારણ કે 2035 માં જે મુંબઈ પ્રોસ્પેક્ટ પર આચાર પેટા પર દે
જે અખિલ ભારત કચ્છ સંઘનું સંમેલન યોજાયું હતું અને એ વખતે ગુરુદેવ સાગરશ્રી સરજીની પ્રેરણાથી એના માટે એક વિશાળ ફંડ થયેલું હતું અને એમાંથી આ ધર્મશાળાનું નિર્માણ થયું હતું અને ત્યાર પછી શ્રેષ્ઠી વર્ય જગેન્દ્ર જેઠાભાઈ સાવલા અને તે વખતના ટ્રસ્ટી મંડળે સાહેબને વિનંતી કરી કે સાહેબ આપે જે એક ભાવના રાખી છે એ ભાવના પૂર્ણ કરવાનો હવે અવસર છે એટલે ગુરુદેવે પણ કહ્યું કે હવે હું ભક્ત થાઉં છું તો આ સમય શિખરનો છે પ્રસંગ મારે કાઢવો છે અને ઘણા બધા પડકારોની વચ્ચે ઘણા બધા વિરોધાભાસની વચ્ચે એક પોતાની જબરજસ્ત આધ્યાત્મિક અને આચાર શક્તિથી અને દૈવી શક્તિથી એ ગુરુદેવે આ ચરિપાઠનો સંઘ કાઢ્યો અને એક પછી એક શ્રેષ્ઠી વર્ગમાં જોડાયા જે વખતે મૌન એકાદશીના દિવસે લાલવાડીથી આ સંઘનું પ્રયાણ થયું તે વખતે એકવાર એમ હતું કે એ પ્રયાણ વખતે 10-11 હજારની પબ્લિક હશે પરંતુ કહે છે કે તે વખતે એટલો બધો કહે છે કે ઉલ્લાસ પ્રવર્ત્યો કે 50 હજારની વિરાટ પબ્લિક એ કહે છે કે પહેલા ચરિપાઠના સંઘના પ્રયાણમાં હતી અને એના કારણે તે વખતે લાલવાડીને ધર્મપુરી એવું નામાભિધાન થયું અને માટુંગા બોર્ડિંગમાં સંઘ હતો તો એના ચોકને આનંદ ચોક તરીકે તે વખતે વિખ્યાત કરાયો અને માટુંગા અને ઘાટકો પર સંઘની અંદર સંઘપતિઓનો વધારો થયો અને આ મુંબઈમાંથી પસાર થતો આ ચરિપાઠનો સંઘ જેમ જેમ આગળ વધતો ગયો તેમ તેમ કહે છે કે કીર્તન જગતની અંદર પોલીસ જગતની અંદર એ ચમત્કારી આપા તરીકે ગુરુદેવને ખ્યાતિ મળતી ગઈ અને આવા ચરિપાઠના સંઘની અંદર નિત્ય સુંદર આરાધનાઓ અને પ્રવચનાદિ જીન ભક્તિ સાથે કીર્તન જાતિ માટે પણ પ્રવચનો યોજાતા અને એની અંદર કીર્તન કોમના હજારો લોકો સાત વ્યસનોનો ત્યાગ કરતા અને એઓને પ્રાર્થનાઓ બોલાવાતી અને મીઠા ભાતનું ભોજન અપાતું અને આ અનુકંપા દાન એનો પણ કહે છે કે જબરજસ્ત અસર પડી અને આમ કહે છે કે નિર્વિઘ્ને આ ચરિપાઠનો સંઘ બિહારમાં પહોંચ્યો અને બિહારના ગવર્નર આર્ય કિદાઈએ આ સંઘનું સામૈયું કર્યું એટલે સ્વાગત કર્યું અને એ વખતે ગુરુદેવની સાથે એમણે જે 2 કલાક મુલાકાત કરી અને ગુરુદેવે જે સાત વ્યસન અને હિંસા અને વ્યસનોની ભયંકરતા વગેરે સમજાવી એટલે ગવર્નરે કહ્યું કે સરકારો કરોડો અબજો રૂપિયા ખર્ચ કરતા જે નથી કરી શકતી એ આ બાબા ચરિપાઠના સંઘ દ્વારા કીર્તન કોમ ઉપર એ કહે છે કે ગુનાઓને ઓછા કરાવી અપરાધોને ઓછા કરાવી અને પ્રજા ઉપર ખૂબ સરસ નિયંત્રણ કરો છો અને પ્રજાને સંસ્કારી અને વિવેકી બનાવો છો તો તમારા ચરિપાઠનો સંઘ જ્યારે સમય શિખર પહોંચશે તે વખતે હું આવીશ અને હું આપને તે વખતે ભારત દિવાકરનું બિરુદ આપીશ અને આ રીતે બિહાર રાજ્ય સરકાર એની ઉપસ્થિતિ સાથે સમય શિખર તીર્થ મુકામે આ ચરિપાઠના સંઘનો પ્રવેશ થયો અને બિહાર રાજ્ય સરકારે ગુરુદેવને ભારત દિવાકરનું બિરુદ આપ્યું અને એ વર્ષે 70 થાળા સાધુ સાધ્વી સાથે ત્યાં 7 મહિના રોકાવાનું થયું અને એની અંદર સાહેબને વિચાર આવ્યો કે ઉપર 20 તીર્થંકરોના પગલા છે ઉપર મૂર્તિઓ નથી તો 20 તીર્થંકરોની જે મોક્ષમાં ગયેલા છે અજીતનાથ ભગવાન વગેરે એનું પણ એક મંદિર હોવું જોઈએ આપણા પુનઈભાઈ જે સાવલા ચલગજ કચ્છી ભવન એની પાસે વિશાળ જમીન હતી અને વિશાળ જમીનની અંદર સૌકુરાવને બોલાવી અને ગુરુદેવે પરિશ્રમ લઈ અને નકશા વગેરે બનાવ્યા ગ્રહ ચિનાલયની સ્થાપના થઈ ગ્રહ ચિનાલયની સ્થાપના વખતે ગુરુદેવે એ જગ્યા ઉપર બેસી અને રોજ સવારના સૂર્યમંત્રનો જાપ અને આરાધના કરતા અને પ્રભાવે દૈવિક શક્તિથી અલ્પ સમયની અંદર એટલે માત્ર 4-5 મહિનાના સમયગાળાની અંદર આ સમવસ્ત્ર સહિત 20 શિલાલેખ તૈયાર થઈ ગયું પરંતુ તે સમય અને સંજોગ પ્રમાણે એ ધાંગધ્રાને પોરબંદર પાસાની અંદર એ મંદિરનું નિર્માણ કરાયું હતું અને એ એટલા 4-5 મહિનાની અંદર ખૂબ ભવ્ય રીતે આ મંદિરનું કાર્ય આટલા બધા કચ્છાધિપતિ આચાર્ય ભગવાન ગુરુસાગર શ્રી સ્વામી મહારાજા અને અમે બધા સાધુ સાધ્વી ત્યાં હતા અને એ છાત્રવાસી આરાધનાઓ અને ઘણા બધા માસ કમળ અઠાઈ તપ અને અનેરી જે 4 મહિનાની આરાધનાઓ જે થયું અને એનાથી અને ભોમિયાજી દેવની સહાયથી
आवेश डाले तैयार थी गया अने अखिल भारतीय भगवान महावीर जन्मभूमि क्षत्रिय कुंड निर्णायक त्रण दिवस नु ऐतिहासिक साहित्य सम्मेलन थयु अने साहित्य सम्मेलने गुरुदेव सागर सुरेश्वरजी ने तीर्थ प्रभावक तरीके नु बिरुद आपी अने आ साहित्य सम्मेलन नी अंदर भगवान महावीर स्वामी नी जन्मभूमि ने माटे जे एक साहित्यिक अने निर्णयात्मक जे काम थयु अने सर्वानुमते विद्वानोए જે આ ભગવાન મહાવીરની જન્મભૂમિ ક્ષત્રિય કુંડ છે એવો જે નિર્ણય થયો એટલે મને સાહિત્ય દિવાકરનું બિરુદ મળ્યું અને આ રીતે આ અંજન સલાકાને પ્રતિષ્ઠા ઐતિહાસિક રીતે પાર પડી આવી અંજન સલાકા પ્રતિષ્ઠા થતાની સાથે જ તુરંતમાં જ સમયસી કરતી પાલિતાના દીપકનો ચરિમાર્ગનો સંઘ નીકળ્યો અને એ સંઘની અંદર ગુરુદેવને અમે બધા પધારી ગયા ત્યાર પછી આટલા 38 વર્ષોથી આ સમવસર 20 જિનાલે માં તીર્થ એક અચી ભવન અને સમય શિખર અને એની તળેટીનું એક અદ્ભુત સંગાર બની રહ્યું પછી પછીના વર્ષોની અંદર અન્ય પણ આચાર્ય ભગવંતો અને અન્ય પણ પછી કહે છે કે શરી પાર્તા સંઘ નીકળ્યા અને ધીમે ધીમે બીજા પણ આચાર્ય ભગવંતોએ ચોમાસા વગેરે કરવાની શરૂઆત કરી પરંતુ આપણા શ્વેતાંબર સમાજની અંદર સમય શિખર તીર્થનો ભારતે વધારવાના કાર્યની અંદર એક અદ્ભુત યશ જો આપી શકાય તો આપણા હૃદય સમ્રાટ અત્યંત શાંતિપ્રતિ ગુરુદેવ ભૂસાગર શ્રીસ્વામી મહારાજા સાહેબ અને આ 7-7 મહિનાના બેસણા અને અન્ય પ્રતિષ્ઠા સહિત એટલો જબરદસ્ત લાવ જામ્યો એની અંદર કે છે કે આ તીર્થની અને કચ્છી પવનની ખૂબ વિખ્યાતિ છે અને આટલા વર્ષો દરમિયાન શ્રેષ્ઠી વરે ઝવેરચંદ જેઠાભાઈ સાવલા અને જે તે વખતનું તુષ્ટિમંડળ અને 20 જિલ્લાલે તીર્થ ટ્રસ્ટ એ શ્રેષ્ઠી વરે લક્ષ્મીચંદ દાસી મોટા કચ્છ તેરા વાલા એમણે કહે છે કે સુંદર સંચાલન કર્યું આ બધા ના સમયગાળા દરમિયાન આ જે તીર્થ હતું એની અંદર શ્રી તીર્થ ભક્ત એવા ચેતનભાઈ ખેરા તેજિયા નવનીત ધીરેનભાઈ ગરગચંદ એમણે પણ કહે છે કે ઘણી બધી અનુપમ સેવાઓ હતી અને જે તે સમયે કહે છે કે નવનીત બંધુઓ અમરચંદભાઈ ગાલા ડુંગરસાહેબભાઈ ગાલા આ બધાનો પણ કહે છે કે ખૂબ સાથ અને સહકાર મળ્યો અને પરિણામે ત્યાં ઉપાસનાનું નિર્માણ પણ થયું અવસરે અવસરે એ કહે છે કે આ વિશિનાલય અને આ બધી ધર્મશાળાઓની પણ મરામત થતી રહી પરંતુ 35 વર્ષના ગાળાની અંદર એ ધર્મશાળાઓ ઘણું બધું ભોગ વાંકી હતી અને એની વચ્ચે નોટબંધી અને કોરોના કાળ પણ આવ્યો અને તે વખતે પણ આ ચેતનભાઈ અને ધીરણભાઈ અને જે આ બધા નવનીત બંધુઓ અને જે તે દ્રષ્ટિ મંડળ અને કાર્યકર્તા હોય આ આપણી ધર્મશાળા અને એના વહીવટને માટે તન મન ધન અને અંતરમન પૂર્વક જબરજસ્ત કાર્યવાહી કરી અને હમણાં ગત વર્ષે ગિરનાર કીર્તનો અમારી નિશ્રામાં પાલિતાણાથી છરી પાટો સંઘ નીકળે એ આદિ ઘંટાકર્ણ મંડળ તરફથી 1000 યાત્રિકોનો એક અદ્ભુત અને ઐતિહાસિક સંઘ હતો અને ગિરનાર તીર્થ માર્ગ પ્રસંગે આ બધા ચેતનભાઈ મોટા અને આ બધા સાથી કાર્યકરો ચેતન ડેટિયા એ જબરદસ્ત કહે છે કે જે સંગઠન કેળ્યું જેની અંદર જયેશભાઈ જૈન પણ ભર્યા બિપિનભાઈ ગંગર પણ ભર્યા અને કહે છે કે એવી એવી એક સુંદર કમિટીનું નિર્માણ થયું અને એની અંદર અવસરે અવસરે શ્રીયુત નરેન્દ્રભાઈ નંદુ એને પણ કહેવામાં આવ્યું અને એમણે પણ કહે છે કે પોતે તીર્થ ભક્ત અને શાસન ભક્ત છે અને એમણે પણ આ જાણકારી સહર્ષ સ્વીકારી લીધી તો અત્યારે વર્તમાન જે ટ્રસ્ટ મંડળ કે જે ટ્રસ્ટ મંડળની અંદર આ જે જિનાલય અને એના કહે છે કે કાર્યકર્તાઓ માધુશ્રી કુનીભાઈ જે પિસરાવાલા અચલગઢ ધર્મશાળા શિખરી ટ્રસ્ટ એના ચેરમેન બિપિનભાઈ અમરચંદ ગાલા મેનેજિંગ ટ્રસ્ટી ચેતનભાઈ ખેરા તેજિયા અને દાતા ટ્રસ્ટી એટલે છેલ્લા વર્ષોથી અદ્ભુત દાન ગંગા વહાવનારા એવા યશસ્વી શ્રી રસિકભાઈ નાથજી શાહ કે જેમણે ખૂબ કહે છે કે સુંદર રીતે આ કચ્છી ભવન ઉપર ગીતા સ્મૃતિ તરીકે એક અનુપમ કહે છે કે દાન ઘોષણા કરી અને આ વિશિનાલયના મુખ્ય જીર્ણોદ્ધાર દાતા તરીકે પણ એમણે દાન ઘોષણા કરી આવા પુણ્યશાળી માતૃશ્રી હીરાકુંવરબેન નાથજી જામસિંહ શાહ પરિવાર એમનું નામ જોડાતા અને આ પુણ્યશાળી પરિવારનું નામ જોડાતા એક એવો ચમત્કાર થયો અને ખાસ કરીને તો દેવલોકથી અનંત ઉપકારી ગુરુદેવ ભૂસાગર સુરેશ્વરજી મહારાજાએ પણ
अद्भुत कृपा वर्षावी। तब चक्रवर्ती गजाधिपति आचार्य भगवान सिंह पण देवरोग की कृपा वर्षावी अने अमोर तो सतत सतत वर्षों की ए समय शिखर तीर्थ मुकामे पर चौमासा में हता अने शिखरजी जी पालिताना संघ में पण हता अने गुरुदेव 2044 में देवलोक पाम्या पछी पण दर वर्षे એ દ્રષ્ટિ મંડળ અને કાર્યકર્તાઓ જે સંપર્કમાં રહેતા હતા અને માર્ગદર્શન લેતા હતા અને આટલી બધી સુંદર જયવર્ધને આશીર્વાદો લેવા સાથે જે વર્તમાન દ્રષ્ટિ મંડળ અને એવી જ રીતે સમવસ્ત્ર વિશ્વવિદ્યાલય શિખરજી શ્રીનગર તીર્થ ટ્રસ્ટ જેની અંદર પણ ચેરમેન તરીકે નરેન્દ્રભાઈ રામજી નંદુ જોડાયા અને ચેતનભાઈએ જે એક જબરજસ્ત હિટ જીલી કારણ કે એની અંદર 2 વર્ષ પહેલા ત્યાં સ્થાનિક પરિસ્થિતિ એટલી બધી વિકટ બની હતી અને તે વખતે ચેતનભાઈએ દિલ્હી મુકામે રાજકીય પોતાના જે પરિચયો હતા એટલા વિસ્તૃત બનાવ્યા અને એટલો બધો જેબર દીધી કે જેના કારણે આપણો આ પ્લોટ બચી ગયો અને પરિણામે આપણા કચ્છી સમાજને અચલ ગતિ આ એક મહાન ધરોહર એની રક્ષા કરવા માટે એનો સંપૂર્ણ કે છે કે યશસ્વી નવનિર્માણ અને જીર્ણોદ્ધાર કરવા માટે તમે બધા તૈયાર થયા અને આ રીતે જેવી જાહેરાત થઈ એટલે વિશાળ સંખ્યામાં ઉડાદિલ સંઘો અને ઉડાદિલ દાતાઓ પણ જોડાયા અને એક અહીં અમારો વડોદરા મુકામે ચાતુર્માસ પ્રવેશ થયો અને 1 જુલાઈ અને શનિવારના આ એક મંગલકારી ઉદૃષ્ણાય કરવામાં આવી અને તે દિવસથી લઈ અને આ દિવસ સુધીના આ કહે છે કે લગભગ 80 દિવસ થવા આવશે અને એની અંદર 20 શિલાલેના બધા નકરાઓ લગભગ ભરાઈ ગયા હવે થોડા ઘણા સાધારણ બાકી હશે અને અમારા મનમાં એ હંમેશા તત્વું હતું કે ત્યાં પાછળથી તળેટી વિસ્તારમાં પણ અન્ય પણ 20 શિલાલેઓ વગેરે સંઘે પરમરવાલના બન્યા છે અને આપણું આ કચ્છી ભવનનું આ 20 શિલાલે તીર્થ પણ અગર જો સંઘે પરમરનું બની જાય અને આવો એક ભવ્ય નવજીર્ણોદ્ધાર જો થઈ જાય તો બહુ સારું થાય અને દેવગુરુ કૃપાથી તમારા બધાની ઉદારતાથી અને અથાગ જબરજસ્ત પુરુષાર્થથી આજે આ કાર્યને આગળ ધપાવવા માટે આ એક વિશાળ સમારોહ તમે બધા યોજી રહ્યા છો તમને બધાને અને બધા દાતા પરિવારોને સમસ્ત સંઘ અને દ્રષ્ટિ મંડળોને અને કાર્યકર્તાઓને ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું અને આજના મંગલકારી દિવસે તમે બધા ઉપસ્થિત રહ્યા છો અને એની અંદર કહે છે કે અમે 2 વર્ષે આ જીર્ણોદ્ધારનું કાર્ય સંપન્ન થતાં સમયસી પ્રતિબદ્ધ તરફ અમારે બધાએ પણ વિશાળ સંખ્યામાં સાધુ સાધ્વીને વિહાર કરવામાં આવશે અને એ વખતે જે 38 વર્ષ પહેલા ગુરુદેવે કહ્યું હતું કે થોડા ચોમાસા ઓછા મળશે તો એ બધા સંઘોએ તે વખતે દબાવી લેવું પડશે અને બધા સાથ સહકાર આપવો પડશે કારણ કે સાધુ સાધ્વી ભગવાન તો ઉગ્ર વિહાર કરીને જ જાય અને એની એક આખી અલગ જ વિશિષ્ટ વિહાર આદિની વ્યવસ્થાઓ કરાય અને એવા પ્રકારના સુંદર છરી પાડતા સંઘ કે જે તે સમયને અનુરૂપ એવા બધા આયોજનો થશે અને આવા મહાન મંગલકારી આજથી લઈ અને યાવત પ્રતિષ્ઠા અને યાવત અમે ગુજરાતમાં પહોંચી આવીએ પાછા ત્યાં સુધીના આ 3-4 વર્ષોની અંદર તમારે બધાએ આ સમય શિખરના આપણા આ કચ્છી અચલગઢ ભવન અને 20 શિલાલે એની અંદર પ્રતિષ્ઠાને આ જીર્ણોદ્ધારના મહાન કાર્યની અંદર બધાએ ખૂબ હૃદયપૂર્વક સાથ આપ્યો છે અને ખૂબ કહે છે કે સાથી આપ બધાના અને એ રીતે તમે બધા ખૂબ કહે છે કે તીર્થ ભક્તિ સંત ભક્તિ પ્રદર્શિત કરજો એવી તમને બધાને ફરી ફરી ભલામણ આજનો આ પ્રસંગ ઐતિહાસિક અને યાદગાર બની રહે શ્રેષ્ઠીવર્ય અને આવા શિવચક્રના આરાધક અને એવા તપસ્વી શાસન રત્ન નરેન્દ્રભાઈ નંદુ એમણે આત્મા કાર્ય લીધું છે એટલે સવાયું થઈને રહેવાનું છે અને બધા યુવા દ્રષ્ટિઓ એ પણ કહે છે કે વચનબદ્ધ અને સંકલ્પબદ્ધ છે એ આપણી મોટામાં મોટી મૂડી છે અને એક ચમત્કાર કહો ચમત્કાર એ ચમત્કારી બાબાએ દેવલોકમાં રહી અને કહે છે કે આ ખરેખર ચમત્કાર સર્જ્યો છે અને આવા ગુરુદેવ એના અંતરના આશીર્વાદ પૂર્વક અમે પછીનું જે કાર્ય છે એ ભલે આ વિકટ લાગે છે પણ તમારા બધા દાતાઓ અને સકલ સત્તા સાથ અને સહકારથી સરળ બની રહ્યું છે અને સરળ બની રહેશે અને જૈન જગતની અંદર ખૂબ બાહ્ય સફાવશે અને કચ્છી અને અચલગઢ સંઘનો જય જયકાર થશે ગુરુદેવનો જય જયકાર થશે એ નિશ્ચિત છે તો આજના સમારોહની અંદર તમને બધાને ખૂબ સફળતા મળે અને છેવટ સુધીના બધા કાર્યોમાં પણ ખૂબ સફળતા મળે એવા અંતરના મંગલમય આશીર્વાદ આ પ્રસંગે અન્ય પણ ઘણું બધું કહેવાનું હોય
પણ સમારોહ દરમિયાન તમારે પણ આજે ઘણા કાર્યો કરવાના છે, દાતાઓનું અભિવાદન કરવાનું છે અને બધી સુંદર રજૂઆતો કરવાની છે. એટલે મારું વક્તવ્ય સમાપ્ત કરું છું. ભવિષ્યની અંદર વળી પાછો અવસરે અવસરે આ ઐતિહાસિક છરી પાડતા સંઘો ગુરુદેવની અનન્ય કૃપા અને અવસરે અવસરે જે આ બધા અધિષ્ઠાયક તેમની મળેલી સહાયતા, એમાં પણ વિશિષ્ટ રીતે જીનાલેના કાર્યની પ્રતિષ્ઠા વખતે એ જે ઇન્દિરા ગાંધીનું ખૂન થઈ ગયું અને જે મહાસંકટ તે વખતે સર્જાયો હતો અને તે વખતે ભૂમિયાજી દેવે પણ કરેલી સહાયતા, તે વગેરે મનન અવસર પ્રમાણે ફરી પાછા ક્યારે કહીશું. આજના કાર્યક્રમને ફરી ખૂબ ખૂબ અભિનંદન.